આનંદ કરી લેવો મારો કવિ લખે છે જિંદગાની નાની એવી નાની સી કહાની કહી ગયા સંત મહાજ્ઞાની આ તો ફાની તો થવાની વરસોની જિંદગાની અડધી ઊંઘમાં જવાની બાકી રહેવાની કથની કહેવાની બાળપણની નાદાની તોફાનમાં ખપવાની ત્યાં છાનુમુની જુવાની આવવાની પછી નાચવાની કૂદવાની પાંદાની ફૂલદાની અત્તરોની મહેક મહેકવાની અને જુવાની જવાની અને જાતા જાતા લાત મારવાની કહેવાની કે હું પાછી નથી આવવાની સાહેબ. પછી અરીસામાં જોતા જોતા બાપ દાદા નિશાની દેખાવાની વાળે સફેદી આવવાની આંખે ના દેખાવાની કાને ના સાંભળવાની દાંત પડવાની પગે ના ચાલવાની લાકડીના ટેકે રહેવાની ત્યારે દીકરાની વહુને ઘરે લેવાની હોશ વધવાની આનું નામ જિંદગાની ચીઠી ફાટશે ઉપર વાળાની તારે વેળા થશે જવાની હગાવાલા ભેળા મળીને ચમચી પાણી પાવાની લોટ પાણીનો લાડુ અમુક છે જરૂર હશે નહીં તારે ખાવાની બધાય ભેળા મળીને કરશે ઉતાવળ કાઢી જવાની લાકડા ભેગો બાળી દેશે રાખ તારી ઉડી જવાની મુઠ્ઠી હાઈટ કરીને હાલતા થશે બધાને ઉતાવળ હશે નાવાની અરે 12 દિવસની મોકાણ કરી પછી મિષ્ટાન ખાવાની આ સ્વાર્થની સગી દુનિયા છે સાહેબ. ઘડીક